છો મિત્રો? સ્વાગત છે તમારું જાદવ કિચનમાં। તો મિત્રો, ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવા ગરમીના સમયમાં ઠંડક કરવા તથા પાચન શક્તિ વધારવા માટે ઘરે બનાવી આ સોડા એકદમ ઈઝી છે। તો ચાલો શરૂ કરીએ। સૌપ્રથમ આપણે અહીંયા 50 ગ્રામ જેટલા ફુદીનાના પાન, જરૂર મુજબ મીઠું, ત્યારબાદ જલજીરા મસાલા, ત્યારબાદ મરી, સંચળ, ત્યારબાદ દળેલી ખાંડ અને લીંબુ લઈશું। હવે એક મિક્સર જારમાં ફુદીનો એડ કરીશું। ત્યારબાદ મરી એડ કરીશું। ત્યારબાદ 1 ચમચી સંચળ પાવડર એડ કરીશું। ત્યારબાદ 2 ચમચી મીઠું એડ કરીશું। હવે તેમાં આ રીતે લીંબુ નીચોવી લઈશું। હવે સરખી રીતે તેને મિક્સર વડે ગ્રાઇન્ડ કરી લઈએ। તમે જરૂર મુજબ થોડું પાણી એડ કરી શકો છો। મેં અહીંયા 4 થી 5 ચમચી જેટલું પાણી એડ કરેલ છે। તો ચાલો હવે આપણે ચેક કરી લઈએ। તમે જોઈ શકો છો સરખી રીતે મિક્સ થઈ ગયેલ છે। હવે આપણે તેને એક વાટકીમાં કાઢી લઈશું। હવે આપણે એક ગ્લાસની અંદર તૈયાર કરેલ 2 ચમચી મિશ્રણ એડ કરીશું। ત્યારબાદ તેમાં સોડા એડ કરીશું। હવે તેના પર આપણે જલજીરા મસાલો એડ કરીશું, જેનાથી સોડાનો ટેસ્ટ એકદમ ખૂબ જ સરસ લાગશે। તમે અહીંયા દળેલી ખાંડ પણ એડ કરી શકો છો જો તમને સ્વીટ ફ્લેવર પસંદ હોય તો। હવે આપણે સોડાને સરખી રીતે હલાવીને મિક્સ કરી લઈશું। તો તૈયાર છે મિત્રો મિન્ટ લેમન સોડા। તો તમને આ મિન્ટ લેમન સોડા કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો। લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં।